નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ટંડેલ સોનલ, અશ્વમેઘ વિદ્યાલય કિલ્લા પારડી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય વિજ્ઞાન પ્રકરણ 8 શરીરનું હલનચલન. તો પ્રકરણ 8માં આપણે જોઈ રહ્યા છીએ પ્રાણીઓની ચાલ, જેમાં આપણે ગયા વિડીયોઝમાં વંદો, પક્ષી, માછલી તેમજ અળસિયું અને ગોકળગાયની ચાલ એટલે કે ગતિ વિશેનો અભ્યાસ આપણે કર્યો છે. આજે આપણે જોઈશું કે આજનો ટોપિક છે સાપ કેવી રીતે ગતિ કરે છે, એટલે કે સાપની ગતિ કેવી છે એના વિશેનો આપણે આજે અભ્યાસ કરીશું. મિત્રો, આપણે બધાએ સાપને જોયો જ છે, જોયો છે ને તમે? તો સાપ એ કયા પ્રકારની ગતિ કરે છે એના વિશેનો આપણે અભ્યાસ કરીશું. તો શું તમે સાપને સરકીને આગળ વધતા જોયો છે મિત્રો? તો હા, તમે જોયો જ હશે. શું તે સીધો આગળ વધે છે? શું તમે સાપને જોયો તો શું સાપ એ સીધો જ આગળ વધે છે? ના, સાપ એ સીધો આગળ વધતો નથી. આપણે અહીં આકૃતિમાં જોઈ શકીએ છીએ. શું સાપની ગતિ એ સીધી છે? તો ના, સાપની ગતિ સીધી નથી. સાપનો કરોડસ્તંભ લાંબો હોય છે. કેવો હોય છે? આપણે જોઈ શકીએ છીએ કે સાપ લાંબો હોય છે, એટલે કે એનો કરોડસ્તંભ પણ લાંબો હોય છે. શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા હોય છે. સાપના શરીરમાં કેવા સ્નાયુઓ હોય છે? તો પાતળા સ્નાયુઓ, ઘણા બધા પાતળા સ્નાયુઓ આવેલા હોય છે. તે પરસ્પર જોડાયેલા હોય છે, ભલે પછી તે દૂર આવેલા હોય. તો સ્નાયુઓ આવેલ તો હોય જ છે, દૂર આવેલા હોય, પરંતુ સ્નાયુઓ આવેલા હોય છે અને એકબીજા સાથે પરસ્પર રીતે જોડાયેલા હોય છે. સ્નાયુઓ, કરોડસ્તંભ, પાંસળીઓ અને ત્વચાને પણ એકબીજા સાથે જોડે છે. તો સ્નાયુઓ એ કરોડસ્તંભ, પાંસળીઓ અને ત્વચાને એકબીજા સાથે જોડે છે, જે આપણે શીખ્યા જ છે. તો સાપના શરીરમાં સ્નાયુઓ કરોડસ્તંભને, પાંસળીઓને અને ત્વચાને પણ એકબીજા સાથે જોડે છે, જે આપણે જોઈ શકીએ છીએ. આગળ જોઈશું. સાપનું શરીર અનેક વલયમાં, વલય એટલે કે લૂપમાં વળેલું હોય છે. આ પ્રકારે સાપના પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. તો મિત્રો, આપણે સાપને જોઈએ તો સાપના શરીરમાં અનેક વલયો આવેલા હોય છે. વલય એટલે કે આપણે લૂપ કહી શકીએ છીએ. સાપના શરીરમાં અનેક વલયો આવેલા હોય છે અને આ જે વલય છે એ વલય સાપને આગળ લઈ જવામાં, સાપને આગળ લઈ જવામાં મદદ કરે છે, આગળની તરફ ધકેલે છે. તેનું શરીર અનેક વલય બનાવે છે અને પ્રત્યેક વલય આગળ ધક્કો મારે છે. આપણે આગળ જોયું હતું કે પ્રત્યેક એનો જે વલય છે એને આગળની તરફ ધક્કો મારે છે. આ કારણે સાપ અત્યંત ઝડપથી ગતિ કરીને આગળ વધે છે. કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે સાપના શરીરમાં ઘણા બધા વલયો આવેલા હોય છે અને આ વલયોને કારણે સાપ ઝડપથી ગતિ કરી અને આગળ વધી શકે છે. પરંતુ સીધી રેખામાં આગળ નથી વધતો, એ સીધો જતો નથી. પરંતુ કેવી ગતિ કરે છે તો આપણે અહીં આકૃતિમાં જોઈ શકીએ છીએ. આપણે વિવિધ પ્રાણીઓને ગતિ પ્રદાન કરતા અસ્થિઓ તથા સ્નાયુઓ વિશે જાણકારી પ્રાપ્ત કરી. તો આપણે ઘણા બધા પ્રાણીઓ જેવા કે વંદો, માછલી, પક્ષીઓ, ગોકળગાય, અળસિયું તેમજ સાપ કઈ રીતે ગતિ કરે છે અને એના અસ્થિઓ અને સ્નાયુઓ વિશેની જાણકારી મેળવી છે. તો પહેલી અને બુજો પાસે વિભિન્ન પ્રાણીઓની ગતિ વિશે અનેક પ્રશ્ન છે. તો પહેલી અને બુજો વિશે એવા ઘણા પ્રશ્નો છે. તો મિત્રો, આપણે અહીં સુધી સાપ વિશે જોઈ શકીએ છીએ. ફરી એકવાર આપણે સમજીએ તો સાપને પહેલાં તો પગ હોતા નથી, એ પણ યાદ રાખવાનું છે. ખાસ ઇમ્પોર્ટન્ટ છે પણ અહીં આપ્યું નથી, પરંતુ આપણે યાદ રાખવાનું છે કે સાપને પગ હોતા નથી. તેના શરીરમાં લાંબો કરોડસ્તંભ હોય છે તેમજ તેના શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા હોય છે. જે સ્નાયુઓ કરોડસ્તંભ, પાંસળીઓ અને ત્વચાને એકબીજાની સાથે શું કરે છે? તો એકબીજાની સાથે જોડે છે. સાપ એ સરકીને ચાલે છે. ચાલતી વખતે સાપ અનેક વળાંક આપે છે, બરાબર છે? અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે ચાલતી વખતે સાપે અનેક વળાંકો આપે છે.
શરીરને વળાંક આપી ઘણા વલયો પણ બનાવે છે. તેનું પ્રત્યેક વલય એને આગળ જવામાં મદદરૂપ થાય છે, બરાબર છે? અને આ ક્રિયાનું પુનરાવર્તન થતું રહે છે અને સાપ વળાંકવાળા માર્ગે આગળ વધતો રહે છે. તેના શરીરના સ્નાયુઓ મજબૂત હોવાથી તે અત્યંત ઝડપથી ચાલી શકે છે. સાપ એ અત્યંત ઝડપથી ચાલી શકે છે. તો આપણે અહીં આ રીતે સાપ વિશે ઘણી માહિતીઓ પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આપણે આગળ જોઈશું. તો મિત્રો, અહીં આપણું પ્રકરણ જે છે, પ્રકરણ નંબર 8, શરીરનું હલનચલન એ પૂર્ણ થાય છે. આપણે પ્રકરણ નંબર 8માં શું શું શીખ્યા મિત્રો, એ આપણે એક નાની ઝલક ફરી એકવાર મારી લઈએ કે આપણા ચેપ્ટરનું નામ છે શરીરનું હલનચલન. તો એમાં આપણે માનવ શરીર અને એના હલનચલન વિશે સૌ પ્રથમ તો સમજૂતી મેળવી હતી. ત્યારબાદ બીજો ટોપિક છે પ્રાણીઓની ચાલ. આપણે પ્રાણીઓની ચાલમાં ઘણા બધા પ્રાણીઓની જાણકારી મેળવી કઈ રીતે ગતિ કરે છે. તો આપણે જોયું હતું કે બે કે તેથી વધુ હાડકાઓ જ્યાં મળે છે અને તે જગ્યાએ સાંધા હોય છે અને સાંધાના લીધે આપણે આપણા શરીરને વાળી શકીએ છીએ. ત્યારબાદ આપણે એ પણ માહિતી મેળવી કે આપણા શરીરમાં જુદા જુદા પ્રકારના સાંધા પણ આવેલા છે. ખલદસ્તો સાંધો, ઉખડી સાંધો, મિજાગરો સાંધો અને અચલ સાંધો. અને એ સાંધા વિશેની પણ આપણે માહિતી મેળવી છે. ત્યારબાદ આપણે માનવ કંકાલ વિશે માહિતી મેળવી. માનવ કંકાલ કોને કહ્યું હતું કે શરીરના બધા હાડકાઓ એક સુંદર આકાર પ્રદાન કરવા માટે એક માળખું રચે છે, તેને શરીરનું કંકાલ અથવા માનવ કંકાલ કહે છે. કંકાલ હાડકાઓ, સાંધાઓ અને કાસ્થિઓનું બનેલું છે. ત્યારબાદ આપણે કંકાલના હાડકા વિશેની પણ માહિતી મેળવી છે. અને ત્યારબાદ આપણે જોયું કે પ્રાણીઓની ચાલ, જેમાં આપણે ઘણા બધા પ્રાણીઓ વિશે શીખ્યા. તો મિત્રો, આ પ્રકરણમાં તમને સમજ પડી હશે. ફરી એકવાર વાંચન કરશો જેથી સરળતાથી સમજ પડે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.